વરસાદ પડે ને એટલે ભજીયા બહુ યાદ આવે, તો ભજીયા બનાવવા જ પડે. તો આજે આપણે કિચન સિરીઝમાં એકદમ ટેસ્ટી મસાલા સાથે બટેટા વડા અને આખા ભરેલા મરચાંના ભજીયા બનાવીશું. આજે મસાલો એવો ટેસ્ટી બનાવીશું ને કે ગમે તેટલા ખાવ ને તો ઓછા જ પડે. તો એકદમ સરળ રીતથી આજે આપણે બટેટા વડા અને મરચાંના ભજીયા બનાવીએ. તો એના માટે મેં 7 થી 8 મરચાં અને 500 ગ્રામ જેવા બટેટા લીધા છે. અહીં મરચાં મેં મોડા લીધા છે અને ભરી શકાય એવા લીધા છે. તમારે જેવડા મરચાં લેવા હોય એવડા લઈ શકો છો. હવે બટેટાને કુકરમાં 3 સીટી વગાડી બાફી લીધા છે અને થોડા હાથેથી જ મેશ કરી લીધા છે. તો હવે બધા મસાલા ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ તીખાશ માટે 4 થી 5 લીલા તીખા મરચાંને થોડા ઘણા વાટીને ઉમેરી દઈશું. સાથે 1 ઇંચ આદુના ટુકડાને ઝીણું છીણી ઉમેરી દેવાનું છે. અહીં આદુ મરચાં તો ખાસ ઉમેરવા, એનાથી જ વધારે ટેસ્ટ આવશે. સાથે કલર સરસ આવે એ માટે 1 ચમચી જેવું કાશ્મીરી મરચું ઉમેરી દેવાનું છે. તો તીખાશ તમે તમારા ઘરમાં જેટલી ખવાતી હોય એ પ્રમાણે લઈ શકો છો. સાથે 1 ચમચી જેવો ગરમ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર. હવે જેટલી માત્રામાં તમે આમચૂર પાવડર લીધો છે એટલી જ માત્રામાં ખાંડ ઉમેરવાનું. તો 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી જેવી ખાંડ ઉમેરવાની છે. બટેટા વડા ખાટા મીઠા તીખા હશે ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. હવે સુગંધ સરસ આવે એ માટે 2 ચમચી જેવી કોથમરી ઉમેરી દઈશું. તો બસ બધા મસાલા થઈ ગયા. હવે આપણે બધું સારી રીતના મિક્સ કરી લઈશું. તો હાથેથી જ બધું મિક્સ કરી લઈશું અને એકવાર મસાલો ચાખી લેવો, જેથી વધતું ઓછું હોય તો એ ઉમેરી દેવું. તો અહીં સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે મરચાંમાં ભરીને આખા મરચાં બનાવીશું અને બટેટા વડા બનાવીશું. તો અડધા મસાલામાંથી આપણે પહેલાં વડા બનાવી લઈએ. તો અહીં થોડો મસાલો હાથમાં લઈ આપણે એને ગોળ ગોળ વાળી લઈશું અને વડા તૈયાર કરી લઈશું. બહુ વધારે પડતા મોટા નહીં વાળીએ, મીડિયમ સાઇઝના વાળીશું. તો અડધા મસાલામાંથી ઓછામાં ઓછા 17 થી 18 નંગ જેટલા બટેટા વડા તૈયાર થશે. હવે બાકી રહેલો મસાલો છે એ આપણે મરચાંમાં પણ ભરી લઈશું. તો મરચાંમાં એક ઊભો કટ લગાવી આપણે એને ખોલી લઈશું. જો તમારે અંદરની નસ કાઢવી હોય તો કાઢી શકાય, પણ મેં પહેલાં કીધું એમ મરચાં અહીં મેં મોડા લીધા છે અને જે મસાલો બનાવ્યો એ તીખો બનાવ્યો છે, એટલે બધું બેલેન્સ થઈ જાય. પણ જો તમારે તીખું મરચું લેવું હોય અને મસાલો મોડો કરવો હોય તો એ રીતે પણ કરી શકાય. તો આવી રીતના આપણે બધા મરચાંને તૈયાર કરી લેવાના છે. સાથે એકદમ લો ફ્લેમ ઉપર તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. એટલી વારમાં આપણે બેટર બનાવી લઈએ. અહીં તમે જોઈ શકો છો બધા મરચાં ભરાઈ પણ ગયા છે અને વડા પણ તૈયાર છે. તો હવે આપણે ભજીયાનું ખીરું બનાવી લઈએ. તો એના માટે મેં 1.5 કપ બેસન લીધો છે. ભજીયા એકદમ પરફેક્ટ બને ને એટલે સૌથી પહેલાં બેસનને તો ચાળી લેવો અને જે બેસન એકદમ ઝીણો દળેલો હોય ને એવો જ બેસન પસંદ કરવો, કરકરો બેસન ના લેવો. હવે આપણે બેસનમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. બેસનમાં સૌથી પહેલાં ખૂબ જ ઓછું પાણી ઉમેરવું, કારણ કે બેસનમાં ખૂબ જ ઓછું પાણી જોઈએ છે, એટલે થોડું થોડું પાણી ઉમેરી મિક્સ કરતા જવાનું છે. અહીં બેટર થોડું થીક રાખવાનું છે, બહુ વધારે પતલું ન થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. બટેટાના વડા અને મરચાં ઉપર એકદમ સારી રીતના બેસન છે એ કોટ થઈ જવું જોઈએ, એવું આપણે અહીં બેટર બનાવવાનું છે. એટલે બહુ વધારે પાણી ન ઉમેરાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં તમે જોઈ શકો છો બેટર છે એ થીક છે. તો 1.5 કપ બેસનમાં અડધા કપથી વધારે પાણી જોયું છે. હવે પડ છે એ સોફ્ટ અને ક્રિસ્પી થાય એ માટે 1/4 ટીસ્પૂન જેવો આપણે બેકિંગ સોડા ઉમેરવાનો છે. આ ખાસ ઉમેરવાનો. હવે સોડા તરત જ એક્ટિવેટ થાય એ માટે આપણે 1 ચમચી જેવું પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. સોડા મિક્સ થતાં બેટરનો કલર છે એ થોડો લાઇટ થઈ જશે. હવે આપણે થોડું તેલ પણ ઉમેરીશું. તો 1 ચમચા જેવું તેલ ઉમેરી દઈશું એટલે પડ થોડું ક્રિસ્પી થાય. હવે બીજું કાંઈ જ ઉમેરવાનું નથી. તો બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે ભજીયા તળવા માટે જારો અને ડીશ પણ લઈ લઈશું, જેથી જારો છે એ ડીશમાં રાખી શકીએ છીએ. હવે તેલમાં ભજીયા કઈ રીતે પાડવાને એના માટેની ખાસ રીત છે. ઘણા લોકો ભજીયા બનાવે પણ ભજીયા પાડતી વખતે બેટર છે એ ગેસ ઉપર પણ પડતું હોય છે અને લોયામાં પણ પડતું હોય છે. તો એવું ન થાય એ માટે ખાસ રીતથી બટેટા વડા પાડીશું. અહીં બટેટા વડાને બેસનથી કોટ કરી લીધા છે. ત્યારબાદ આપણે જે હાથથી બટેટા વડા પાડીએ છીએ
એ હાથથી આપણે બટેટું વડું ઉપાડીને ઉપરની તરફ રહે એ રીતે તેલની નજીક લઈ જઈ વડું હાથથી પાડી દેવાનું, એટલે ક્યારે તમારું બેટર ગેસ ઉપર કે લોયામાં પડશે નહીં. તો આ રીતે તમે એકદમ શાંતિથી બટેટા વડા પાડશો ને તો ક્યારેય તમારે વધારાની સાફ સફાઈ પણ નહીં કરવી પડે અને આરામથી બટેટા વડા તૈયાર થઈ જશે. સાથે ઝારો છે ને એ તમારે ડાબા હાથથી ઉપયોગ કરવો, જેથી લોટ છે ને એ ઝારા ઉપર ચોટે નહીં. એકવાર બટેટા વડાને ફેરવી લીધા પછી ફરી હાથ ધોઈ અને તમારે જમણા હાથેથી બટેટા વડાને ફેરવવા. તો આવી રીતે તમે ભજીયા પાડતા શીખશો ને તો તમારો ગેસ છે એ ક્યારેય ખરાબ નહીં થાય અને રસોડામાં તમારું ફટાફટ કામ પતી જશે. મેઇન તો ગૃહિણીઓને ભજીયા બનાવવામાં એટલા માટે જ કંટાળો આવતો હોય છે કે બેટર છે એ વધારે ગેસ ઉપર અને લોયા ઉપર ચોંટી જતું હોય છે. પણ જો તમે આ રીતથી તમે ભજીયા બનાવતા શીખી ગયા ને તો તમને ભજીયા બનાવવામાં ક્યારેય કંટાળો નહીં આવે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના બધા બટેટા વડાને તૈયાર કરી લેવાના છે. સાથે મરચાંના ભજીયા કેવી રીતે તળવાને એના માટેની પણ ખાસ ટ્રીક છે. મરચાંના ભજીયાને પણ તમે આવી રીતના જ તળી શકો છો, પણ જે લોકો પહેલી જ વાર મરચાંના ભજીયા ટ્રાય કરી રહ્યા છે તો બેટર એકદમ સારી રીતના કોટ થઈ જાય એ માટે બેટરને આપણે ગ્લાસમાં ભરી લઈશું. ગ્લાસ એટલો ઊંડો લેવાનો કે મરચું એમાં સમાઈ જવું જોઈએ. તો બેટરને આપણે ગ્લાસમાં ભરી લઈશું, પણ ગ્લાસમાં બેટર વધારે જોઈએ છે. એટલે જ્યારે તમે અલગ અલગ ભજીયા બનાવતા હોય ને ત્યારે સૌથી પહેલાં તમારે મરચાંના ભજીયા બનાવી લેવા. હવે સાથે હું બીજી ટિપ્સ પણ આપીશ કે જ્યારે તમે ભજીયા કરો ત્યારે ઝારાની મદદથી અથવા ગરણીની મદદથી તેલ પણ ચોખ્ખું કરતા રહેવું. તો હવે આપણું તેલ સરસ ચોખ્ખું થઈ ગયું છે ફરી. તો હવે આ મરચાંને ગ્લાસમાં ડૂબાડીને આપણે જેમ બટેટા વડા પાડ્યા એ રીતે જ મરચાંને તેલમાં ઉમેરી દેવાનું છે, જેથી બેટર છે ને એ ગેસ ઉપર પણ ના પડે અને મરચું સારી રીતના કોટ થઈ જાય. પણ જ્યારે તમને ભજીયા પાડતા આવડી જાય ને ત્યારે બેટરને ગ્લાસમાં લેવાની કોઈ જરૂર નથી. પણ હા, મરચાંને બેટરમાં બોળીને મરચું ઉપરની તરફ કરી અને તેલ નજીક લઈ જઈને આપણે મરચાંને તેલમાં મૂકી દેવાનું છે, જેથી બેટર ગેસ ઉપર ના પડે. તો બસ આ રીતથી તમે ભજીયા પાડશો ને તો ક્યારેય તમારો ગેસ પણ નહીં બગડે અને તમને ભજીયા બનાવવામાં કંટાળો પણ નહીં આવે. અહીં મરચાંના ભજીયાને તળાતા થોડી વાર લાગે છે, એટલે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તળવા, જેથી મરચાં છે ને એ અંદર સુધી ચડી જાય. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા ભજીયાને આવી જ રીતના તૈયાર કરી લેવાના છે. તો અહીં મરચાંના ભજીયા અને બટેટા વડા પણ તૈયાર છે. તો ગરમા ગરમ ભજીયા સર્વ કરીશું. આ ભજીયા સાથે આમલીની ચટણી એકદમ ટેસ્ટી લાગે છે. એ કેવી રીતે બનાવી એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો જુઓ, અહીં ટેસ્ટી ભજીયા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.